કમલેશ મોટા એક વખત 30 પદના સબમિશનનો આજે છેલ્લો દિવસ. મનાથી કઈ નવું લખાયું પણ નથી. શું કરું શું કરું. અલા એસી નહીં ચાલુ કર, એની સ્વિચ બળી ગઈ. હા, અમારા ઘરમાં અમારે ને આ ઇલેક્ટ્રિક હોમ અપ્લાયન્સીસ ને છે ને 36 નો આંકડો છે. જોઈ તમે આ લાઈટ દેખાય છે કેવી ઝબૂક ઝબૂક થાય છે. અમે છે ને મોટું ફ્રીજ લઈ આવેલા, બોલો, ડબલ ડોરનું. ખુશ થઈને આ બાજુ અમે બધું મૂક્યું, ગાજરનો હલવો અને કેરીનો રસ ને કાચા પાકા તળેલા સમોસા ને આ બાજુ બધું રોજનું મૂક્યું, દૂધ ને દહીં ફ્રૂટ શાકભાજી. પણ થોડા દિવસ થયા ને ખબર નહીં કેમ અમારા ફ્રીજના દરવાજાઓને આત્મજ્ઞાન નથી. આત્માએ આત્માને ઓળખ્યો અને પેલા પ્રેમી પંખીડા કહે ને, જીવીશું તો એ સાથે ને મરીશું તો એ સાથે ને દો બધા ને એક જાન, એવું અમારા ફ્રીજના દરવાજાઓએ કરવા માંડ્યું. ખુલે તો બેઉ સાથે, બંધ થાય તો બેઉ સાથે. મિકેનિકે આવીને એમને એમની ફરજનું ભાન કરાવ્યું, પણ એના આત્માના અદ્વૈતને ખંડિત ન જ કરી શક્યો. એટલે પછી એણે વાયરથી કાપીને એમને છૂટા કર્યા, બે જુદા પ્લગ કર્યા. પણ જ્યારે ઇલેક્ટ્રિકનું બિલ આવ્યું ને ત્યારે અમે ઠંડા થઈ ગયા. આવ્યા પછી ભણજી ગઈ, પેલા ભંગારવાળા સાવ નાખી દેવાના ભાવે ફ્રીજ લઈ ગયા. પાછા અમને સલાહ આપવા ગયા, બોલો આમાં શું છે બેન, આવે કોકવાર પીસ ડિફેક્ટિવ, આ માણસો ડિફેક્ટિવ નથી આવતા. પણ હારે બીજા ફ્રીજના ભંગારના પૈસામાંથી આપણે તો જઈને નવું મસ્ત ટોસ્ટર લઈ આવ્યા. હવે કાલથી રોજ કડક ગુલાબી ટોસ્ટ. એ જુઓ તો આના સળિયા કેવા સરસ લાલ લાલ. આ લાઈટ ગઈ હે, ફ્યુઝ ગયો. અરે કોઈ નાખો ને ફ્યુઝ ત્યાંથી પાછો. પેલા ગરમ દિમાગના માણસને ઠંડા થવા બે ચાર દિવસ આપે ને એમ અમે આને આપ્યા બે ચાર દિવસ, પછી પાછું બહાર કાઢ્યું. પણ આ વખતે અમે મનીષકુમારને હાજર રાખ્યા, અમારા ઇલેક્ટ્રિશિયન. એ મનીષકુમાર જુઓ તો કેવા સરસ આમ આથમતા સુરજ જેવા ગુલાબી ગુલાબી સળિયા. અસ્ત થઈ ગયા. હા, અરે મને તો એમ કે આમાંથી રોકેટની જેમ ઉડીને બ્રેડ બહાર આવશે. એને બદલે ખબર નહીં બ્રેડ ક્યાં અંદર લપાઈ ગઈ. જુઓ તો જેવા મનીષકુમારે બ્રેડ જોવા અંદર ઝૂક્યા કે એ બ્રેડ સટ્ટ કરીને એના ગાલ પર, હજુ એ પોતાની જાત બચાવે બચાવે ત્યાં તો બીજી બ્રેડ. ગાંધીજીને કહ્યું એમણે પાડ્યું, પણ ત્યારે એ જે વચનો બોલ્યા ને એ જો ગાંધીજી સાંભળે ને તો બા. અમે પછી આને રિપેર કરાય, એટલે હવે ફ્યુઝ નતો જતો, પણ છે ને બ્રેડ આમ ક્યારેક ઉપરથી લાલ થઈ જાય ક્યારેક નીચેથી લાલ થઈ જાય. ચાહીશ તો ચાહીશ હું બેઉને એવી પ્રતિજ્ઞા અમારા ટોસ્ટરે લીધેલી નહીં. એટલે પછી મને પાછી દુકાન આવી હતી, તેનોય ફ્યુઝ ગયો. પછી એણે પાછું મને કીધું કે થોડક તો ગરમ થાય છે ને, જરા ધીરજ રાખવાની, એડજસ્ટ કરવાની. મેં કહું કરો એડજસ્ટ, શીખો બેન. સળિયા તો આમ મધ્યાહનના સૂર્ય જેવા લાલ લાલ. બ્રેડ મંડી બળવા, હવે બળેલી બ્રેડમાં કૂદકા મારીને બહાર આવવાની તાકાત તો હતી નહીં. ધુમાડાના ગોટે ગોટા સ્મોક અલાર્મ દોડા દોડી આપણે તો ટોસ્ટર આપ્યું પાછું અને પૂરા પૈસા રોકડા લઈ લીધા. પણ બહાર નીકળતી વખતે મારી નજર પેલા મિક્સર પર પડી. નવું મિક્સર લઈ જ લીધું અને હવે તો રોજ તાજા લીલા શાકભાજીનો જ્યુસ. તમે ચિંતા નહીં કરો, હા આ થોથા વાંચી નાખ્યા છે. નહીં ઇલેક્ટ્રિશિયનની જરૂર, નહીં મિકેનિકની. તો હું શું કહું છું, તમે આવશો ને મારા ઘરે જ્યુસ પીવા હે.